હાય ફ્રેન્ડ્સ, હું છું કવિતા લાટીગ્રા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું કાજુ મેસૂબ પાક. જોયું ફ્રેન્ડ્સ, એકદમ કેટલો જાળીદાર બન્યો છે ને, અને પણ 3 વસ્તુથી જ બને છે, એ પણ આપણા ઘરમાં મળી રહે છે. તો લેયર પણ આપણે 3 લેયર બન્યા છે. જોયું એકદમ કેવો મસ્ત બન્યો છે ને. તો ચાલો આપણે બનાવીએ મેસૂબ પાક, કાજુ મેસૂબ પાક. તો આપણે આ 200 ગ્રામ કાજુ લીધા છે, એને આપણે પીસી લેવાના છે. તો મેં આ મિક્સર જાર લીધું છે, એમાં આપણે એડ કરી દઈએ અને આપણે એનો પાવડર બનાવવાનો છે. અને આપણે એને ચર્ન કરવાનો છે. તો આપણે એને મિક્સરમાં ચર્ન કરી લઈએ. અને આપણે આ મિક્સરમાં ચર્ન કરવાનો છે, પણ આપણે એકદમ ચર્ન નથી કરવાનો. આપણે થોડી વારે એને બંધ ચાલુ કરતું રહેવાનું છે. અને જો તમે એકદમ વધારે ચાલુ રાખશો તો તમારી પેસ્ટ બની જશે કાજુની. આપણે કાજુની પેસ્ટ નથી બનાવવાની, આપણે ખાલી પાવડર જ બનાવવાનો છે. અને જો તમે વધારે કરશો તો પેસ્ટ બની જશે. આપણે પાવડર બનાવવાનો છે. જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો બસ આપણો સરસ થઈ ગયો છે પાવડર. આવી રીતે પાવડર કરી લેવાનું છે. અને કાજુમાં ઓલરેડી ઓઇલ હોય છે, એટલે આપણે ધ્યાન રાખવાનું પીસવામાં. હવે આપણે એને ચાળી લઈએ. ચાળવાથી આપણે બધા જે કંઈ નાના મોટા કાજુ રહી ગયા હોય એ આપણે નીકળી જાય છે. આવી રીતે ચાળી લેવાનો છે બધું કાજુનો પાવડર. ચમચી વડે આપણે બધું ચાળી લેવાનો છે. અને જો નાનો મોટો રહી ગયો હોય કાજુ આપણે, તો પાછા બીજી વાર આપણે ચર્ન કરી લેવાનો છે. તો આપણો પાવડર રેડી છે. જોયું ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે પાવડર કરી લેવાનો છે કાજુનો. હવે આપણે આ જે કેક કન્ટેનર છે એને આપણે ગ્રીસ કરી લઈએ ઘીથી. જો તમારી પાસે કન્ટેનર ના હોય, તમે થાળી છે, કોઈ પ્લેટ છે, અથવા કોઈ પણ તમે બોક્સ લઈ શકો છો, એલ્યુમિનિયમનું, સ્ટીલનું કોઈ પણ. હવે આપણે એક સાઈડ મૂકી દઈએ અને આપણે એક પેન લેવાની છે. એક પેનમાં આપણે જે કાજુનો પાવડર બનાવ્યો છે એ આપણે એડ કરી દઈએ. આમાં બધું જ આપણે આમાં એડ કરી દેવાનો છે. હવે આપણે એમાં ખાંડ એડ કરવાની છે. તો આપણે 200 ગ્રામ કાજુ લીધા છે, તો 200 ગ્રામ ખાંડ લેવાની છે. ત્રણેયનું માપ સેમ રાખવાનું છે. આપણે ખાંડ 200 ગ્રામ લેવાની છે, અને કાજુનો પાવડર પણ 200 ગ્રામ લેવાનો છે, અને ઘી પણ 200 ગ્રામ લેવાનું છે. તો આ ઘી છે એ 200 ગ્રામ છે, પણ આપણે આમાં 100 ગ્રામ જ એડ કરવાનું છે. એ પણ મેં ગરમ લીધું છે, ગરમ કરીને એડ કરવાનું છે. અને મેં આ 200 ગ્રામ ઘી હતું, એમાંથી મેં 100 ગ્રામ અલગ રાખ્યું છે, એ મેં પછી યુઝ કરવાનું છે. અને 100 ગ્રામ મેં આમાં એડ કર્યું છે. તો આપણે ઘી જે 200 ગ્રામ લીધું છે, એનું અડધું આપણે પાણી એડ કરવાનું છે. તો આપણે પાણી એડ કરી દઈએ. એ નોર્મલ પાણી છે. એ આપણે હવે બધું મિક્સ કરી લેવાનું છે. તો આપણે સ્પેચ્યુલાથી બધું મિક્સ કરી લઈએ. આવી રીતે આપણે હવે એને આપણે ગેસ ઉપર શેકી લઈએ. તો આપણે ગેસ એકદમ લો ફ્લેમ રાખવાની છે અને હલાવવાનું છે. આવું તો આપણે હલાવતું રહેવાનું છે એકદમ, અને લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આવી રીતે આપણે હલાવતા આપણે જે ગરમ બીજા ગેસ ઉપર આપણે ઘી ગરમ કર્યું છે, એ આપણો ગેસ ચાલુ જ છે. એ આપણે ગરમ ઘી આમાં એડ કરવાનું છે. તો થોડું એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. આમાં એડ કરતું જવાનું છે, હલાવતું જવાનું છે. એમ સેમ પ્રોસિજર બધું જ ઘી એડ કરતા રાખવાનું છે. આવી રીતે મેં બીજા ગેસ ઉપર ગરમ ઘી મૂક્યું છે અને ગરમ રાખવાનું છે, જેથી આપણે એકદમ મેસૂબ છે એ આપણે એકદમ જાળીદાર બને અને મસ્ત થાય. તો આપણે ધીમે ધીમે આમાં ગરમ ઘી એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. સેમ પ્રોસિજર કરવાની છે અને હલાવતું જવાનું છે. બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આવી રીતે બધું હલાવી લેવાનું છે. અને એકદમ ફૂલી જાય આપણો મેસૂબ એકદમ ફૂલી જાય અને ઉપર આપણું ઘી આવી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. જોયું ફ્રેન્ડ્સ, આ બધું ઘી ઉપર આવી ગયું છે ને, અને આપણો મેસૂબ પાક પણ એકદમ ફૂલી ગયો છે અને એકદમ જાળી પડી ગઈ છે ને. તો હવે આપણે એને કન્ટેનરમાં એડ કરી દઈએ. આવી રીતે એકદમ લાઇટ ગુલાબી થઈ જાય એટલે આપણે એનું કન્ટેનરમાં એડ કરી દેવાનો છે. અને બધું જ ઘી આમાં એડ કરી દેવાનું છે. જો તમે ઘી કાઢી લેશો તો આપણો મેસૂબ પાક જાળીદાર અને એકદમ
પોચો નહીં બને. તો ઘી આપણે એમાં ને એમાં જ રાખવાનું છે અને આપણે એમાં ચમચો કે અડાડવાનું નથી, ખાલી સેટ કરવા માટે જ મૂક્યો છે, કર્યું છે મેં. હવે આપણે ફોઇલ પેપર ઢાંકી દઈએ અને 10 મિનિટ આપણે પેક કરી દઈએ. 10 મિનિટ થઈ જાય પછી આપણે પીસીસ પાડી લેવાના છે. હવે આપણે પીસીસ પાડી લઈએ. 10 મિનિટ થઈ ગઈ છે આપણી. 10 મિનિટ થાય એટલે આપણે પીસીસ પાડી જ લેવાના. જો તમે વધારે વાર રાખશો તો આપણો ભૂકો થઈ જશે, એટલે આપણે પીસીસ પાડી લઈએ. ઓ ફ્રેન્ડ્સ, બહુ ગરમ છે આખું કન્ટેનર, એટલે હું નેપકિનથી પકડી અને પીસીસ પાડું છું. આવી રીતે આપણે બધા જ પીસીસ પાડી લેવાના. તમે નાના મોટા પીસીસ તમારા ઘર પ્રમાણે કરી શકો છો. આપણા પીસીસ થઈ ગયા છે. હવે આપણે ફોઇલ પેપરથી ફરીવાર આપણે એને પેક કરી દઈશું અને 2 કલાક માટે રાખી દઈશું. 2 કલાકમાં આપણો મૈસૂર પાક ઠરી જશે. તો હવે આપણે આ 2 કલાક થઈ ગઈ છે. હવે આપણે કાજુ મૈસૂર પાક ખોલીને ચેક કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત કલર આવ્યો છે ને મૈસૂર પાકનો. જોયું ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત આછો લાઇટ ગુલાબી મસ્ત આવ્યો છે ને. તો હવે આપણે એને પીસમાં અનમોલ્ડ કરી દઈએ અને સેજ આપણે ટેપ કરી લઈએ, જેથી આપણે સહેલાઈથી નીકળી જાય. વાવ, મસ્ત નીકળી ગયો છે ને. હવે આવે જોઈએ આપણે. વાવ, ઓહો, પીસ તો આપણા પડી ગયા. તો આવી રીતે જોયું ફ્રેન્ડ્સ, એકદમ કેટલો જાળીદાર ને સરસ કલર આવ્યો છે ને. સેમ માર્કેટ જેવો બન્યો છે ને ઘરે. જો આવી રીતે તમે પણ બનાવી શકો છો. 3 લેયર પડ્યા છે ને, જો કેવા સરસ. સુગંધ પણ બહુ જ મસ્ત આવી રહી છે. તો હું તમને આ કટ કરીને બતાવું કે આપણો મૈસૂર પાક કેટલો મસ્ત જાળીદાર બન્યો છે. જોયું ફ્રેન્ડ્સ, એકદમ જાળી પડી છે અને લેયર્સ પણ બહુ મસ્ત દેખાય છે ને. 3 લેયર્સ કેટલા મસ્ત દેખાય છે. તો આવી રીતે તમે પણ ઘરે બનાવી શકો છો અને સહેલાઈથી બની જાય છે અને ઝડપથી બની જાય છે. અને કાજુ મૈસૂર પાક તમે 10 થી 15 દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો અને કોઈ પણ ગેસ્ટ આવે તો તમે બનાવીને રાખી શકો છો. હવે આપણે પ્લેટિંગ કરી લઈએ. જોયું ફ્રેન્ડ્સ, એકદમ દાણાદાર બન્યો છે ને. તો તમે પણ ઘરે બનાવો અને તમે એન્જોય કરો. તમારા ઘરના બધાને બનાવીને ખવડાવો. કમેન્ટમાં મને લખજો કે તમારો મૈસૂર પાક કેવો બન્યો છે. અને આ તમે ફરાળમાં પણ ખાઈ શકો છો, ગમે તહેવાર પર બનાવી શકો છો. અને જન્માષ્ટમી હોય કે તમે પણ એમાં નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, તમે માતાજીને ધરી શકો છો, કૃષ્ણ ભગવાનને ધરી શકો છો. તો આઈ હોપ તમને મારી આ રેસીપી ગમી હશે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.